नमस्कार दोस्तों दोस्तों जिग्नेश मेवाणी ए एक एवं काम करू छे जेने आपणे बात आज करवाना छे ए जिग्नेश मेवाणीना कामनी करवानी छे के एनु काम जे थयुं छे अने ए जे करी शके छे बाकी बीजा एमएलए नथी करी शकता एनी वात करीशुं उत्तम कार्यनी वात करीशुं। पहला चार राज्यसभाना सांसदो छे ए जीती गया छे ए चारे चारनी थोड़ी थोड़ी ब्रीफिंग आपी दीए तो एने समझो तो तमारा जीवन में एक नवो उजास चौक्कस आवी जशे। मने एवुं लागे कि आ वात शेर करवी जोईए। नंबर वन भाजपना महिला उम्मीदवार रमीलाबेन बारा एक जो कि वो सतत खेडमवा बैठक थी हारता आव्या छे। हालांकि एमना परिवार में एमना पिताजीनी एमने वारसागत राजनीति लीधी एमने, परंतु तेओ मोटा भागे हारता रह्या छे पेटा चूंटणीने बांध करता, छतां पण पक्ष माटे वफादार रह्या અને પક્ષ માટે કામ કરતા રહ્યા અને આદિવાસીઓ માટે કામ કરતા રહ્યા છે, આમ જનતા માટે પણ કામ કરતા રહ્યા છે। તો આજે એમને સપને પણ ખ્યાલ નહીં હોય કે તેમને રાજ્યસભા સાંસદ બનાવાશે, બની ગયા। એમની મહેનત, પક્ષ પ્રત્યેની વફાદારી આ જ કામ હોય છે। પછી આપ જો અભય ભારદ્વાજ નરેન્દ્ર મોદી અને અમિત શાહને એમને લીગલ એડવાઇસ ખૂબ કરતા, મતલબ કે એમની સમય જ્યારે કેસ થયા હતા એ સમયે એમને ખૂબ મહેનત કરી હતી, ખૂબ મદદ પણ કરી હતી। તો એ મદદનો ક્યારે ક્યારે બદલો મળી જાય છે એની કોઈને ખબર નથી ને અભય ભારદ્વાજ પણ રાજ્યસભાના સાંસદ બની ગયા। ત્યાર પછી નરહરિ અમીન કોંગ્રેસ છોડીને, મતલબ કે જે કોંગ્રેસની પહેલી કેડરમાં એ હતા, પછી ભાજપમાં આવી ગયા। ભાજપમાં એમને GCA ગુજરાત ક્રિકેટ એસોસિએશન પ્રમુખ લગભગ એમને હતા, એટલે એમને મળે એવું હતું, પરંતુ તેઓ શાંત રહ્યા, આયોજન પંથના ઉપાધ્યક્ષ બનાવ્યા અને પછી શાંત રહ્યા અને સતત પક્ષ માટે કામ કરતા રહ્યા। તો આજે એમને રાજ્યસભાની ટિકિટ મળી છે। અને છેલ્લે શક્તિસિંહની વાત, શક્તિસિંહ પણ છેલ્લે વિધાનસભા હાર્યા હતા। વિધાનસભા હારવાથી એવું કહેવાય કે એમના વિસ્તારમાં પણ એમને વોટ નથી મળતા, બીજા વિસ્તારમાં પણ ન મળે, એમના વિસ્તારમાં પણ નથી મળ્યા જો ઉભા રહ્યા હોત તો। આવી પરિસ્થિતિમાં છે, પક્ષ માટે એમને ખૂબ કામ કર્યું શક્તિસિંહે અને પક્ષને બતાવી દીધું કે આમ તો એ પક્ષ પ્રત્યે વફાદાર છે અને ખૂબ જ્ઞાની વ્યક્તિ છે તમામ બાબતોના। અને આખરે પક્ષે એમને રાજ્યસભા મોકલ્યા છે, હાલાંકી બિહારના પ્રભારી પણ બનાવ્યા છે અને છે જ આજે, અને તેમને પક્ષે રાજ્યસભાના સાંસદ પણ બનાવ્યા છે। તો વફાદારી શું કરી શકે છે એ ચાર બેઠકોના જે સાંસદો બન્યા, ચારે ચાર, એ વફાદારી અને પ્રમાણિકતા એ જ બતાવે છે કે પક્ષ પ્રત્યે આપ જો કટિબદ્ધ હોય તો પક્ષ આપને ક્યાં લઈ જાય છે એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે। હવે દોસ્તો આપણે જે વાત કરવાની છે એ વાત છે વિપક્ષ એટલે કે અપક્ષના જિગ્નેશ મેવાણીની। જિગ્નેશ મેવાણી એટલા માટે દોસ્તો કારણ કે આપ જુઓ કે જિગ્નેશ મેવાણી અપક્ષ રહીને કોંગ્રેસને વોટ આપી દીધો, હા નાની અમથી વાત છે નહીં, આને સમજો આપ તો કઈ રીતે સમજશો, તો રાજસ્થાનમાં જાઓ જેટલા પણ અપક્ષ હતા એને કોંગ્રેસને વોટ આપે, મધ્યપ્રદેશમાં જાઓ તો જેટલા બી અપક્ષ હતા એને કોને વોટ આપે, બીજેપીને વોટ આપે, હાલાંકી SPએ બીજેપીને વોટ આપ્યો તો SPમાંથી એમને SPના જે MLA હતા એને હટાવી પણ દેવા આવ્યા છે। ગુજરાતમાં પણ જુઓ જેટલા અપક્ષ છે, NCP જુઓ કાંદલભાઈ જાડેજાએ બીજેપીને વોટ આપ્યો, છોટુભાઈ વસાભાઈ ન આપ્યો પરંતુ વોટ આપે બરાબર બીજેપીને જ કહેવાય। આવી પરિસ્થિતિની વચ્ચે આ જે રાજ્યસભા ચૂંટણી હોય છે આવા સમયે જે એકલ દુકલ પોતાના વ્યક્તિગત દમ પર લડતા જે MLA હોય છે એમને કરોડપતિ થવાની અથવા એમને ખૂબ ફાયદાકારક થાય એવી વાતો આ રાજ્યસભા ચૂંટણીમાં થતી હોય છે, અને રાજ્યસભાની ચૂંટણીમાં એ MLA જે માગે એ મળતું હોય છે મોટા ભાગે, એમના વિસ્તારના કામોની વાત હોય કે પછી કોઈ સેટિંગની વાત હોય, સ્પષ્ટ છે આખી દુનિયા જાણે। પરંતુ જિગ્નેશ મેવાણીએ શું પસંદ કર્યું, જિગ્નેશ મેવાણી ધારે તો બીજેપીના MLAને બીજેપીના રાજ્યસભાના સાંસદને વોટ આપી શક્યા હોત, પરંતુ ના, એમને બલિદાન આપ્યું છે। અને દોસ્તો આ બલિદાન કોઈ નાનું અમથું બલિદાન નથી, આપણે કોઈ જિગ્નેશ મેવાણીના ફેન નથી, પરંતુ એક વોટની કિંમત હોય છે અને આ કિંમતમાં જ્યારે જિગ્નેશ મેવાણી જ્યારે કોંગ્રેસ એના 65 MLAમાં કેટલાક MLA તૂટશે એની દ્વારા હતો, પરંતુ અપક્ષ નહીં તૂટે એનો કોન્ફિડન્સ તો હતો જ કે જિગ્નેશ મેવાણી તો નહીં તૂટે। આવા MLAની આવા ધારાસભ્યની જરૂર હોય છે કે જે બોલે છે એ કરે છે, જે કારણ કે ચૂપચાપ નથી રહેતા, એના વોટ ખબર જ છે કે અહીંયા જ પડવાનો છે। જો એ ધારત ભાજપ સાથે સેટિંગ કરી શક્યા હોત, ભાજપ સાથે ડીલિંગ કરી શક્યા હોત, પરંતુ ના, એ ન કરે, અને આજે એમની જે આ બલિદાન જ કહેવાય, ચોક્કસ એક વોટનું બલિદાન, હાલાંકી એમને જો સેટિંગ કરીને સરકાર પાસે બેસી જાય તો પછી એમને ઘણું બધું મળી જાય એવું હોય છે કોઈ બી વ્યક્તિને હોય।
તો આવી પરિસ્થિતિની વચ્ચે આ એક વોટ કોંગ્રેસને આપીને એમને કોઈ મોટું ધાડ નથી માર્યું, પરંતુ એક મોટું બલિદાન ચોક્કસ આપ્યું છે, કારણ કે સામે ઘણું બધું મળી શકે એવું છે, પરંતુ અહીંયાથી કશું લીધું નહીં અને સામે ઘણું બધું ગુમાવ્યું છે. પરંતુ એટલા જ માટે આવા નેતાઓની જરૂર છે કે જે સત્તા માટે મતલબ કે સેટિંગ નથી કરતા, સેટિંગ શબ્દ બરોબર છે કે સત્તા માટે લેવા માટે પૈસા માટે કોઈ સેટિંગ નથી કરતા. આ જ એક મહત્વપૂર્ણ બાબત છે. દોસ્તો આપણું શું કહેવું છે જિગ્નેશ મેવાણીને લઈને? કોમેન્ટ કરો, લાઈક કરો, પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરો ન ભૂલશો, જેથી આ પ્રકારના વિડીયો આપના માટે લઈને આવી. જય હિન્દ, જય ભારત.